हेलो विद्यार्थी मित्रों, वेलकम टू अल्टरजन स्कूल वाडड़ी। अपने धोरण नौनी अंदर प्रकरण पांचनी अंदर पांचमा भागनी अंदर समझा था कि अंतःकोष्ठ जाल। तो अंतःकोष्ठ जाल जे छे ने समग्र कोषरसनी अंदर पथरायेली एक मोटो विस्तार जे कहीए ने आपणे, मोटो विस्तार ए धरावे छे। बराबर, जे कोषरसनी अंदर जे अंगिकाओ आवेली छे बधी अंगिकाओमांथी पहली एक अंगिका आपने समझ्या था अंतःकोष्ठरसजाळ, एना मोटो विस्तार जे छे कोषरसनी अंदर जोवा मळे छे। बे भाग पड़े छे एने, एक लीस्सी अंतःकोष्ठरसजाळ अने एक खरबचड़ी अंतःकोष्ठरसजाळ। बराबर, तो हवे आवी लीस्सी अंतःकोष्ठरसजाळ खरबचड़ी अंतःकोष्ठरसजाळ एना कार्यो आपणे समझ्या, त्यारे एनी अंगिका जे छे आपणे पूर्ण करी हती। एना पछी बीजी एक अंगिका आवे छे गोलगीकाय। कई अंगिका आवे छे? गोलगीकाय। गोलगीकायनी वात करूँ ए पहेला थोड़ी रिबोजोम्सनी हूँ वात करी लो। रिबोजोम्स जे छे रिबोजोम्स पोते दरेक जे अंगिका छे ये अंगिकानी अंदर अंतःकोष्ठरसजाळ में जोवा मळे। एम आपणे काल जोयुं हतुं कि रिबोजोम्स जे टपका टपका होय खरबचड़ी अंतःकोष्ठरसजाळ एनी उपर रिबोजोम्स आवेला होय, तो ये प्रोटीन संश्लेषणनुं कार्य करे, प्रोटीननुं निर्माण करे कोषनी अंदर। तो आवा रिबोजोम्स जे एक तो बधा ज सक्रिय कोषमां आवेली अंगिका छे, बधा ज कोषमां होय, वनस्पति कोष अने प्राणी कोष बंने प्रकारना कोषमां जोवा मळे छे। आदिकोष केन्द्रीय कोष और सुकोष केन्द्रीय कोष बंने में हाजर हो। आपने आदिकोष केन्द्रीय कोष खबर हो जी कि जेनी अंदर कोष केन्द्रिका होती नहीं, कि जेनी अंदर अंगिकाओ पण होती नहीं। पर रिबोजोम्स जे छे एक अंगिका नहीं, बराबर, एक आपणे समझवानो प्रोटीन निर्माण करवा माटेनो एक भाग छे, एटले अंगिका नहीं पण ए एक भाग तरीके आपणे एने समझवानो छे। एटला माटे अंगिका आदिकोष केन्द्रीय कोष छे, अंगिका नथी धरावती छता पण अंदर रिबोजोम्स जोवा मळे छे। चलो सुकोष केन्द्रीय कोष, तो ये तो आपणे समझ्या छीए एक दरेक प्राणी वनस्पति बधानी अंदर सुकोष केन्द्रीय कोष जोवा मळे। बराबर, कि जे अंगिकाओ पण धरावे छे अने कोष केन्द्रिका पण धरावे छे। रिबोजोम्स जे छे ए पटल विहीन अंगिका छे। केवी छे? पटल विहीन, एनी आजूबाजू पटल जोवा मळता नथी। जेम अंतःकोष्ठरसजाळ छे तो एक व्यवस्थित रीते आ रीतना आपणने गोठवेली जोवा मळती, बराबर ने, कोष केन्द्रनी आजूबाजू, तो ए पटलमय रचना ए जोवा मळती नथी। रिबोजोम्सनी वात करूँ तो ए खाली एक टपका स्वरूपे एम जोवा मळे आपणे एवुं दर्शाववुं होय तो, बाकी चोक्कस अहींथी पटल आजूबाजू होतुं नथी। जेम पाणीनुं टीमपुं होय तो पानी टीमकू आप जी सकी खरा, पर आजूबाजू की पटल से आप कही सकी तो कि ना, ये पटल विहीन कहवा प्रकार एक ए भाग जवा है। कोष में प्रोटीन संश्लेषण कार्य करे, खास याद रखा है कि रिबोजोम्स जे है शू कार्य करे, एक वस्तु अपने याद रखनी है, बीजू कहीं याद ना रहते चले, पर रिबोजोम्स पोते प्रोटीन संश्लेषण कार्य करे। चलो तो अँ बात करिए आप रिबोजोम्स ने, अने एनु पर्टिक्युलर आपणे आकार जोवो होय तो कि आ प्रकार एनो आकार जोवा मळे। बराबर, चलो गोल्गी प्रसादन एना पछीनी जे छे अंगिका छे एनी वात करीए। तो आवी अंगिका क्यां आवेली छे ए खबर होवी जोईए आपणने, तो कि जे कोष छे कोषनी अंदर आपणने खबर छे वच्चे एक कोष केन्द्र छे, पछी आजूबाजू आपणे एक अंतःकोष्ठरसजाळ जे छे एनी वात करी हती। आ प्रमाणे अंतःकोष्ठरसजाळ जोवा मळे, तो अंतःकोष्ठरसजाळ जे पुटिकीय रचना ने कोथळी जेवी पुटिकीय रचना, एवी रीतना गोलगीकानी रचना पण कां तो ए अंतःकोष्ठरस साथे जोडायेली होय छे अने कां तो पछी ए आ रीतना मुक्त जोवा मळे छे। अने एनी उपर
एक पुट्टिकाय गोड़ाकार रचना जोवा मळे, फुग्गा जेवी रचना पण धरावे, वच्चे छिद्रो धरावे छे। आवी एक रचना छे गोलकिकायनी। आपणे आकृति क्यांय पूछाती नथी, पण आपणने खबर होवी जोईए के एनुं स्ट्रक्चर एनी रचना केवी होय छे, बराबर। चलो, शोध कोणे करी? कैमिलो गोल्गी नामना वैज्ञानिके एनी शोध करी हती, बराबर। એટલા માટે જ એને ગોલ્ગીકાય કહેવામાં આવે છે, ગોલ્ગી પ્રસાદન કહેવામાં આવે છે, કારણ કે વૈજ્ઞાનિકનું નામ જ છે કેમિલો ગોલ્ગી, એટલે એના ઉપરથી જ એનું નામ પડ્યું છે। સ્થાન પ્રાણી કોષમાં પણ જોવા મળે અને વનસ્પતિ કોષ બંનેમાં જોવા મળે છે, બરાબર। રચના કેવી છે? તો એકબીજાને સમાંતર, અહીંયા જુઓ, એ એક પુટિકા જેવી રચના છે એની સાથે સાથે સમાંતર બીજી પુટિકા જેવી રચના છે, એની સાથે સાથે ત્રીજી પુટિકા જેવી રચના છે। तो आ रीतना समांतर एकबीजा ने समांतर थप्पीओ में गोठवायेली पुटिकाओ एक उपर एक एक उपर एक एम थप्पी जेवी रचना है, बराबर। जेम आपणे सात कूकरी एक रमत छे रमीए एटले एक कूकरी पर बीजी कूकरी, बीजी पर त्रीजी कूकरी, आवी गोठवणी होय छे। तो आवी थप्पीओ जेवी रचना ए पुटिकानी जोवा मळे छे। पुटिका एटले आवी गोळाकार एक रचना, एने पुटिका कहेवामां आवे छे, बराबर। कोथळी जेवी, जेने सिस्टरनी नाम आपवामां आवे छे। હવે ગોળાકાર રચના એક હોય, સમજો કે આ એક રચના છે ગોળાકાર, તો એને પુટિકા કહેવાય। પણ ઘણી બધી પુટિકાઓ એક ઉપર એક ગોઠવાયેલી હોય અને જે રચના બને, તો એ રચનાને શું કહેવામાં આવે છે? સિસ્ટરની કહેવામાં આવે છે। શું કહેવામાં આવે છે? સિસ્ટરની। બધી જ બહેનો, સિસ્ટર એટલે શું થાય? બહેનો થશે, તો એક ઉપર એક બધી એકબીજી બહેનો છે, એકબીજા સાથે જોડાયેલી છે, તો એ સિસ્ટરની શબ્દ વાપરવામાં આવે છે। હવે આનું કાર્ય આપણે જોઈએ, તો કાર્યની અંદર ગોલ્ગી પ્રસાદન જે છે ને, એક તો એનું સ્થળ મેં વાત કરી, સ્થાન, એ ઘણીવાર અંતઃકોષરસજાળના પટલ સાથે એ જોડાયેલી હોય છે। અહીંયા એ મુક્ત છે, પણ ઘણીવાર આ પટલ સાથે, અહીંયા સમજો કે આ એક ગોલ્ગી પ્રસાદન છે, તો આ રીતના ગોલ્ગી પ્રસાદન એની સાથે જોડાયેલી હશે પટલ સાથે। કોના? તો અંતઃકોષરસજાળના પટલ સાથે જોડાયેલી હોય છે। કેમ જોડાયેલી હોય છે? તો એ આપણે એના કાર્ય સમજીએ ને એટલે આપણને ખબર પડશે કે અંતઃકોષરસજાળમાંથી જે પ્રોટીનનું નિર્માણ થાય ને, કારણ કે આપણે સમજ્યા હતા કે અંતઃકોષરસજાળ જે છે, બરાબર, એ રિબોઝમ્સ ધરાવતી હોય છે, એટલે જે બે પ્રકાર પડે છે, તો બે પ્રકારમાં એ રિબોઝમ્સ ધરાવે છે, બંને નથી ધરાવતી, પણ એ રિબોઝમ્સ વડે પ્રોટીનનું જે નિર્માણ થાય, એ પ્રોટીનનું નિર્માણ થયા પછી એનું વહન કરાવડાવવાનું હોય, કારણ કે આપણને ખબર છે ફેક્ટરીની અંદર કંઈ પણ વસ્તુ બને, ભાઈ એનું નિર્માણ થાય, સમજો કપડાની ફેક્ટરી છે, એમાં કપડાં બનતા હોય, તો પછી એનું સ્થળાંતર થવું જોઈએ, એક જગ્યાએથી બીજી જગ્યાએ કપડાં જવા જોઈએ એમ, તો છેક આપણા સુધી પહોંચે એમ। તો એવી રીતના અહીંયા અંતઃકોષરસજાળ જે છે એમાં જે પ્રોટીનનું નિર્માણ થયું છે, એવી પ્રોટીન ગોલ્ગીકાય જે છે એનું વહન કરવા માટે મદદ કરે। જેમ ફેક્ટરીમાં કાપડ બન્યું હોય, એ કાપડને વાહન વ્યવહાર દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં આવે એમ, જ્યાં જરૂર હોય ત્યાં, એવી જ રીતના અંતઃકોષરસજાળમાં જે પ્રોટીન નિર્માણ થયું એનું વહન કરવામાં માટે ગોલ્ગીકાયનો ઉપયોગ થાય છે। એનું પેકેજિંગ કરવાનું હોય, કપડાનું પેક કરવાનું હોય, એમાં અહીંયા પ્રોટીનનો જથ્થો જે છે પેક કરવાનો હોય, અને એવો પેક કરી અને પછી ગોલ્ગી પ્રસાદન કોષમાં લઈ જશે જ્યાં જરૂર છે ત્યાં, કાં તો પછી કોષની બહાર લઈ જશે, કાં તો પછી કોષની બહાર લઈ જશે, કે અન્ય કોષને જરૂર હોય, અન્ય કેટલીક પેશીઓ અંગોને જરૂર હોય, એ બાજુ એનું વહન કરાવરાવે છે। ચલો, તો અંતઃકોષરસજાળના પટલ સાથે કેટલીક વાર જોડાયેલી જોવા મળે છે એ સમજીએ આપણે। ઉત્પન્ન ક્યાં થાય છે? ગોલ્ગીકાય ક્યાંથી ઉત્પન્ન થશે? તો લીસી અંતઃકોષરસજાળ આપણે કાલે સમજ્યા હતા, લીસી કોષરસજાળ જે છે ત્યાંથી એની ઉત્પત્તિ થાય છે, ત્યાંથી એ નિર્માણ પામે છે। યાદ રહેવું જોઈએ કે લીસી અંતઃકોષરસજાળ જે છે ત્યાંથી ઉત્પન્ન થાય છે, અને પછી એ પ્રોટીનનું જે છે એ પેકેજિંગ કરશે, પછી આગળ એને મોકલશે। ચલો, કાર્ય સમજીએ। અંતઃકોષરસજાળ વડે સંશ્લેષિત દ્રવ્યનું પેકેજિંગ કરી કોષની અંદર તેમજ બહાર મુક્ત કરે છે। અંતઃકોષરસજાળ એમાં જે કંઈ પણ પ્રોટીન બન્યું હોય કે બીજું કોઈ દ્રવ્ય બન્યું હોય એનું પેકેજિંગ કરવાનું કામ ગોલ્ગીકાય કરશે, અને પછી કોષની અંદર વહન કરે અથવા તો
बाहर वहन कर स। कोष ने बाहर कोई अंगिका ने जरूर हो, बाहर कोई कोष ने जरूर हो तो, कारण कि ए कोष ने अंदर समझो कि प्रोटीन निर्माण बहु नहीं थी सकत कोई कारणसर, तो बधुज प्रोटीन जैसे निर्माण थत हे ये प्रोटीन अथवा तो कोई द्रव्य एने बीजी बाजू वहन करा मदद कर स। संग्रह करव हो, पैकेजिंग करव हो, आवाज कार्य है पुटिका में थे, शेमा थे पुटिका में, आवी जेनी पुटिका है गोलाकार लांबी, ए पुटिका ने अंदर खोराकनो संग्रह थशे, एनु पैकेजिंग थशे, जे लाइसोजोम में सॉरी अंतःकोष्ठजाल में आव्यो हशे त्यांथी ए बधुं ज आ पुटिका ने अंदर पैक थाय, अने आ पुटिका छे एने बीजी जग्याए लई जशे अथवा तो कोष ने बहार लई जशे, बराबर। चलो लाइसोजोम्स अंगिकानुं निर्माण करे छे, कोनुं निर्माण करशे? लाइसोजोम अंगिका। जी हवे आपणे भणवानी थशे आगळ, तो आपने ये खबर पड़ी अँ कि अंतकोष्ठजाल जे है लेसी अंतकोष्ठजाल एमांथी शू उत्पन्न थाय? गोल्गीकाय अथवा तो गोल्गी प्रसादन। ने गोल्गीकाय मांथी शू उत्पन्न थाय? लाइसोजोम उत्पन्न थाय। शू उत्पन्न थाय? लाइसोजोम। तो आपने क्रम याद रहेवो जोईए, लीसी अंतकोष्ठजाल छे तेमांथी गोल्गीकाय उत्पन्न थशे, ने गोल्गीकायमांथी लाइसोजोम उत्पन्न थाय छे। चलो तो अहींया आपणे रिबोजोम्स नी वात करी, गोल्गी प्रसादन नी वात करी, बराबर। सिस्टर नी एनी अंदर एक खास शब्द याद रहेवो जोईए, सिस्टर नी कोने कहेवामां आवे छे? तो ए लांबी थप्पीओ जेवी गोठवणी सिस्टर नी कहेवाशे। अंतकोष्ठजाल छे घणी साथे घणी वारी जोडायेली होय छे, लीसी अंतकोष्ठजाळमांथी उत्पन्न थाय छे। कार्यनी अंदर मुख्य संश्लेषित द्रव्य जे हशे, बराबर, पण कोणी अंदर संश्लेषित? अंतकोष्ठजाळ जे छे एमां उत्पन्न थयेला जे द्रव्य छे एनुं वहन करवानुं कार्य करे छे, अने लाइसोजोम अंगिकानुं निर्माण करे छे। हवे आपणे लाइसोजोम विशे वात करीशुं। જો તો લાઇસોજોમની વાત કરીએ તો એક તો એની આકૃતિ આપણે જોવા જઈએ ને તો કંઈ વિશેષ નથી, એક ગોળાકાર જેવી પુટિકીય રચના છે, બરાબર। સમજો કે આ લાઇસોજોમ છે, અને આવા લાઇસોજોમ જે છે ને ગોલ્ગીકાયમાંથી ઉત્પન્ન થાય છે। શેમાંથી ઉત્પન્ન થશે? ગોલ્ગીકાય। સમજો કે આ ગોલ્ગીકા છે, ગોલ્ગીકાયમાંથી કેટલોક ભાગ છૂટો પડી અને લાઇસોજોમ બને છે। ગોલ્ગીકાયની પુટિકીય રચના છે, એમાંથી કેટલાક ટુકડાઓ સમજો વિખેરાઈ જાય છે, એવું આપણે સમજીએ, હકીકતમાં વિખેરાતા નથી, તો એ રચના છે એ લાઇસોજોમ તરીકે ઓળખાય છે। લાઇસોજોમની વાત કરીએ તો એની અંદર આપણને પાચક ઉત્સેચકો જોવા મળે, પાચક ઉત્સેચકોથી ભરપૂર હોય છે। પાચક ઉત્સેચકો શા માટે હોય તો એને આપણે આગળ સમજીએ। પાચક ઉત્સેચકો ધરાવતી પુટિકીય રચના છે, દરેક જે અંદર આવેલા છે પાચક ઉત્સેચકો છે, બરાબર। અને આવા જે ઉત્સેચકો છે એ કણિકામય અંતકોષ્ઠજાળમાંથી ઉત્પન્ન થાય છે, એટલે દરેક અંગિકાની અંદર આપણે આ તો યાદ રાખવું જ પડશે કે કઈ અંગિકામાં કયો ભાગ ક્યાંથી ઉત્પન્ન થાય છે, અથવા તો અંગિકા પોતે જે છે એ ક્યાંથી ઉત્પન્ન થાય છે, એ તો આપણે યાદ રાખવાનું જ છે। એટલે ઉત્સેચક જે છે એ અંતકોષ્ઠજાળમાંથી નિર્માણ પામે છે, અને અંતકોષ્ઠજાળની અંદર આપણે બે પ્રકાર સમજ્યા છીએ, લીસી અને ખરબચડી। તો એમાંથી ખરબચડી જે અંતકોષ્ઠજાળ છે તેમાંથી ઉત્સેચકો નિર્માણ પામે છે, એની અંદર જે કંઈ પણ પાચક ઉત્સેચકો આવેલા હશે એ કણિકામય એટલે કણો ધરાવતી હોય, એટલે કે ખરબચડી, ખરબચડી અંતકોષ્ઠજાળ વડે એ નિર્માણ પામશે ઉત્સેચકો। બધા આટલો ખ્યાલ આવ્યો આપણને, મહત્વ જોઈએ એનું તો કોષાંતરીય પાચન માટે જવાબદાર છે। કોષાંતરીય પાચન એટલે શું? તો એક કોષ હોય એની અંદર સમજો કોઈ પાચનની ક્રિયા થતી હોય, અથવા તો કોઈ કોષ છે કે જે નાશ થવાનો હોય કે જૂનો થઈ ગયો હોય, બરાબર, કોઈ કોષની જરૂરિયાત હવે શરીરમાં હોય નહીં, એ કોષ પોતે કંઈક કાર્ય કરી શકતો ના હોય,
आवो जे कार्य छे એટલે કે નકામાનો કોષ છે ને એ નકામાના કોષને ત્યાંથી દૂર કરવો એમ જે જગ્યાએ કોષ નકામાનો હોય ત્યાંથી એ કોષને દૂર કરવો એટલે કે એનું પાચન કરવું એ દૂર કરવા માટે પાચક ઉત્સેજકો જે છે એ કોષની ઉપર એટેક કરશે સમજો કે આ કોષ છે એની ઉપર આ પાચક ઉત્સેજકો એટેક કરશે એની સાથે લડાઈ કરશે એમ લડાઈ કરી અને એને હરાવી દેશે અને પાચક ઉત્સેજકો એ કોષને મારી નાખશે મારી નાખશે આમ તો જોવા જઈએ તો કોષ મરેલો તો છે જ પણ એને એક દૂર કરવાની ક્રિયા ટૂંકમાં એમ તો એવી કોષાંતરીય પાચન માટે અગત્યતા ધરાવે છે કાર્બનિક દ્રવ્યોને તોડવા કરવા માટેની ક્ષમતા ધરાવે છે કેટલાક દ્રવ્યો હોય જે આપણા શરીરમાં જરૂરી ના હોય કાર્બન દ્રવ્ય જરૂરી ના હોય એવા જે દ્રવ્યો છે એને તોડી નાખશે અને એને ઓગાળી નાખશે અને એને કોષમાંથી બહાર ફેંકી દેશે બરાબર કોષમાંથી બહાર ફેંકે એટલે એ ધીમે ધીમે ઉત્સર્ગ પદાર્થ વડે બહાર નીકળી જાય એમ તો કોષમાંથી એ કાર્બનિક દ્રવ્યને તોડવા માટે પણ ક્ષમતા ધરાવે છે કોઈ પણ વિદેશી દ્રવ્ય જે પોઈન્ટ આપણા માટે બહુ જ અગત્યનું છે કે આપણે જ્યારે પણ બીમાર પડીએ એ બીમાર પડીએ ત્યારે કાં તો આપણા શરીરની અંદર કોઈ બેક્ટેરિયા પ્રવેશ્યું હશે કાં તો કોઈ વાયરસ પ્રવેશ્યા હશે બરાબર ક્યાં તો કોઈ સૂક્ષ્મ જીવ પ્રવેશ્યો હોય એટલે આપણે એવું કહીએ કે વાયરલ તાવ છે બેક્ટેરિયલ તાવ છે મેલેરિયા તાવ છે મેલેરિયા જે છે પ્રજીવ છે એમ મચ્છર દ્વારા ફેલાય છે તો આ પ્રમાણે કોઈ પણ પ્રકારના બેક્ટેરિયા વિદેશી દ્રવ્ય એટલે શું તો બહારથી આવેલો કોઈ પણ સૂક્ષ્મ જીવ કે જે આપણા શરીર માટે નુકસાનકારક છે આપણા શરીર માટે રોગ ઉત્પન્ન કરી શકે છે એવો કોઈ વિદેશી દ્રવ્ય આપણા શરીરમાં આવે ને એટલે આવા જે પાચક ઉત્સેજકો છે એ તરત જ લાઇસોઝોમમાંથી કારણ કે આપણને ખબર કોઈ પણ સમજો કે આપણું આ શરીર છે બરાબર શરીરની અંદર આ એક સમજો કોષીય ભાગ છે મુખની અંદર મેં દોર્યો છે ગમે એ અંગ લઈ શકીએ આપણે ત્યાં એક કોષી આ એક કોષ છે સમજો નાનો એવો કોઈ પણ બહારનો કોઈ બેક્ટેરિયા હોય બરાબર પોતે બેક્ટેરિયા હસતો નથી એકદમ ગુસ્સામાં હે ગુસ્સામાં બેક્ટેરિયા ફટાફટ શરીરમાં આવી જશે અને પછી સમજો કે આ કોષ ઉપર કોષની સાથે સંપર્કમાં આવે તો આવા જે કોષની અંદર રહેલા પાચક ઉત્સેજકો હશે ને એ આ કોષની સાથે લડશે અને કોષને લડશે એટલે ટૂંકમાં એને મારી જ નાખશે એના ઉપર આ ઉત્સેજકો જે છે એ એક પ્રકારનું પ્રવાહી દ્રવ્ય છોડે એટલે એ ઓટોમેટિક બેક્ટેરિયા કે જે હોય એ મરી જશે બરાબર ઓકે સાહેબ આપણે અત્યારે કોરોના વાયરસ ચાલે છે તો આવા વાયરસ શરીરમાં જાય ત્યારે આવા ઉત્સેજકો એની ઉપર કાર્ય નહીં કરતા હોય પણ હવે જે વાયરસ જે છે એ એકદમ નવો છે એના સાથે આ જે પાચક ઉત્સેજકો છે એ એકદમ નવા છે એની શક્તિ ઓછી છે વાયરસ જે વાયરસ છે કોરોના એની સામે પાચક ઉત્સેજકો છે સમજો કે એની શક્તિ કેવી પડે છે ઓછી પડે તો એટલા માટે મૃત્યુ પામી શકતા નથી એટલે આ પ્રમાણે કોઈ પણ વિદેશી દ્રવ્ય કે તૂટેલા કે નાશ થવાને આરે હોય તેવા કોઈ જૂની અંગિકાઓ હોય કોષી અંગિકાઓ હોય આ કોઈ અંગ હોય કોષ હોય મેં કીધું જૂના કોઈ હોય કે જેની જરૂર ના હોય શરીરને એને પાચન કરી નાખશે અને એનું વિઘટન કરી નાખશે એવી કોષી અંગિકાઓ શું કરી નાખશે પાચન અને વિઘટન એને દૂર કરી દેશે દૂર કરી દેશે એટલે કોષ જે છે એ કેવો બની જશે સ્વચ્છ બનશે બરાબર એટલે કોષને સ્વચ્છ રાખવામાં મદદ કરે એવી અંગિકા કઈ તો આપણને આવડવું જોઈએ લાઇસોઝોમ બરાબર કે કોષની અંદર સ્વચ્છતા જાળવી રાખે છે એવી અંગિકા કઈ એમ તો લાઇસોઝોમ છે બરાબર આપણી આજુબાજુ કોઈ મૃત સજીવ કોઈ પ્રાણી કે પશુ મરી ગયું હોય એમ તેને સ્વચ્છ એને વિઘટન કરવાનું કાર્ય કોણ કરે બેક્ટેરિયા બરાબર ને એટલે એટલું વાતાવરણ ધીમે ધીમે ચોખ્ખું થઈ જશે જમીનનું એ જે છે એ ચોખ્ખી થઈ જશે કોઈ પણ પશુ હોય કે તમે જોયું હોય કે મૃત્યુ પામે પછી 2-3 મહિનાની અંદર આપણે જોઈએ તો ત્યાં પછી એ ના હોય શું થઈ જાય એનું વિઘટન થઈ જાય જમીનની અંદર કેટલાક પ્રાણીઓ એને ખાય બીજું જે પ્રાણીઓ ના ખાઈ શકતા હોય બેક્ટેરિયા દ્વારા એનું વિઘટન થઈ જશે જમીનમાં વળી જશે તો આ પ્રકારે શરીરમાં કોષની અંદર પાચન કે વિઘટન કરી નાખશે અને કોષને સ્વચ્છ રાખવામાં મદદ કરે છે ચલો
કોષીય ચયાપચય દરમિયાન વિક્ષેપ સર્જાતા લાઇસોઝોમ પોતાના જ કોષોને પાચન કરે છે. આ એક એનું નુકસાનકારક પરિબળ છે, એનું લક્ષણ છે કે ઘણીવાર શું થતું હોય, કોષની ચયાપચય દરમિયાન, કોષની અંદર ચયાપચયની પ્રક્રિયા, એટલે ચયાપચયને શબ્દ છૂટો પાડીએ તો ચય પ્લસ અપચય, એટલે આનો સંધિ છૂટી પાડીએ એને શબ્દ જોડીએ ચલો તો શું થશે, ચયાપચય થશે. તો ચય એટલે પાચન થવું, કે આપણા શરીરમાં જે ખોરાક પેટમાં જાય, જઠરમાં જશે એટલે વલુવાય, એટલે પાચનની ક્રિયા આપણે કહીએ. અને અપચય એટલે પાચન થયા વગરનો, પાચન થયા વગરનો ખોરાક, બરાબર. પાચન ના થાય એ ઉત્સર્ગ પદાર્થ સ્વરૂપે આપણા શરીરમાંથી બહાર નીકળે છે, મળદ્વાર છે ત્યાંથી બહાર નીકળી જાય. પરંતુ આવી જ ઘટના કોષની અંદર પણ થાય છે. આ સમજો કોષ છે તો એની અંદર કેટલીક ચયાપચય ક્રિયા થતી હોય, બરાબર. એની અંદર કેટલાક દ્રવ્યનું અંદર આવવું જવું, એની અંદર કેટલીક રાસાયણિક પ્રક્રિયા થવી, કેટલાક રાસાયણિક પ્રક્રિયામાં એના રૂપાંતર બદલી નાખે, આવી કેટલીક પ્રક્રિયાઓ એક કોષની અંદર થતી હોય છે, જેને ચયાપચય ક્રિયા કહેવામાં આવે છે. કોષની અંદર ચાલતી બધી જ તમામ જે જૈવિક પ્રક્રિયાઓ છે એને ચયાપચય ક્રિયા કહેવાય. આવી ક્રિયાની અંદર જો કોઈ પણ અડચણ ઉત્પન્ન થાય કે કોઈ વિક્ષેપ ઉત્પન્ન થાય, કંઈક વસ્તુ એને નડતી હોય, ત્યારે શું થશે કે આવા લાઇસોઝોમ જે છે ને પોતાના જ કોષોનું પાચન કરે. સમજો કે અહીંયા બે લાઇસોઝોમના એ અંગિકા છે, તો બંને અંગિકા કોષની અંદર કંઈક વિક્ષેપ સર્જાય ને, એટલે લાઇસોઝોમને ખબર નથી હોતી કે શું વિક્ષેપ સર્જાણો, એટલે પોતાના પોતાના કોષને ખાઈ જશે, પોતાના પોતાના કોષને ખાઈ જાય છે. એટલા માટે એને આત્મઘાતી કોથળી કહેવામાં આવે છે. આત્મઘાતી, આત્મ એટલે પોતાના, ઘાતી એટલે પોતાનાને જ એ આઘાત ફેલાવે છે. એમ એમ નહીં કહેતા આપણે આઘાત લાગે, એમ તો આત્મઘાતી કોથળી પોતાના જ કોષોને મારે છે, એટલા માટે એને આત્મઘાતી કોથળી તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે કોષ ઇજાગ્રસ્ત બને, ઇજાગ્રસ્ત એટલે કોઈ કોષ વ્યવસ્થિત કામ ના કરી શકે, એને કોઈ ડેમેજ થયું હોય કોઈ જગ્યાએ, આપણે સમજો સોલાણું હોય અને પછી ત્યાં કોઈ કોષ હોય એ કામ ના કરી શકતો હોય, તો એવા જે ઇજાગ્રસ્ત કોષ છે કે જે વ્યવસ્થિત કામ ના કરી શકતા હોય, ત્યારે એ કોષની અંદર લાઇસોઝોમ પણ તૂટે છે અને એ પોતાના જ કોષોનું પાચન કરે છે. સમજો કે અહીંયા આપણે હાથે કોઈ જગ્યાએ વાગ્યું છે, તો વાગેલો ભાગ છે એની અંદર લાઇસોઝોમ પોતે તૂટી જશે, એ જે ભાગના કોષો છે એની અંદર લાઇસોઝોમ પોતે તૂટી જશે, નાશ થશે, તો ત્યારે એ પોતાના જ કોષોનું પાચન કરે. હવે સાહેબ કે નાશ થઈ ગયા તો કેવી રીતના પાચન કરે એમ, તો જે લાઇસોઝોમ છે કે એક જ કોષની અંદર એક જ અંગિકા ના હોય, એની સંખ્યા થોડી વધારે હોય છે અંગિકાની, તો એમાંથી કોઈ બે ત્રણ નાશ પામ્યો હોય તો બીજી એક આધી તો જીવિત હોય ને, તે જીવિત હોય એ પાછા બીજા અન્ય કોષોને નાશ કરે છે. એટલા માટે એને આત્મઘાતી કોથળી કહેવામાં આવે છે, બરાબર. ચલો તો અહીંયા આપણે સમજ્યા, આજે લાઇસોઝોમ સમજ્યા, બરાબર. એની આ ગોલગી પ્રસાદનની માહિતી સમજ્યા. તો લાઇસોઝોમની અંદર આપણે યાદ રાખવા જેવી જે બાબતો છે એ આપણે યાદ કરાવી દઈએ ફરીથી, કે પહેલાં તો એ ગોલગી પ્રસાદનમાંથી ઉત્પન્ન થાય છે, એની અંદર આવેલા જે પાચક ઉત્સેજકો છે એ અંતઃકોષરસજાળ એટલે કે કણિકામય ખરબચડી અંતઃકોષરસજાળમાંથી ઉત્પન્ન થાય છે. મહત્વ જોઈએ તો કોષાંતરીય પાચન માટે અગત્યતા ધરાવે, બરાબર. પછી એક આ વિદેશી દ્રવ્ય છે એની સામે એ લડે છે અને એને નાશ કરે છે, એટલા માટે કોષ સ્વચ્છ રહે છે. આ ટોપિક યાદ રહેવું જોઈએ, કોષને સ્વચ્છ રાખવા માટે કઈ અંગિકા મદદ કરે, તો લાઇસોઝોમ. અને આત્મઘાતી કોથળી તરીકે કોણ ઓળખાય છે, અથવા તો કઈ અંગિકા આત્મઘાતી કોથળી તરીકે ઓળખાય છે, તો લાઇસોઝોમ, બરાબર. આપણે એવું કહી શકીએ કે આત્મઘાતી કોથળી, આપણે આત્મહત્યા કરીએ, એમ આત્મહત્યા કરવી એટલે કે મૃત્યુ થઈ જવું, જે તે વ્યક્તિનું મૃત્યુ થઈ જાય, એટલે એ વ્યક્તિ જે છે એ લાશ બની જાય. કેવું બની જાય, લાશ, કહીએ આપણે લાશ એમ. તો એ લાશ ઉપરથી આપણને યાદ રહેવું જોઈએ કે આત્મ લાશ હોય તેની અંદર આત્મા હોય નહીં, એટલે લાશ ઉપરથી આપણને યાદ આવે આત્મઘાતી કોથળી તરીકે લાઇસોઝોમ. આત્મઘાત કર્યો એટલે લાશ બની ગયા, લાશ ઉપરથી આપણને યાદ આવે લાઇસોઝોમ, બરાબર. આ રીતના ટ્રીકથી મેં તમને યાદ રાખવા માટે પ્રયત્ન કર્યો, બગા હકીકતમાં આવું છે નહીં.
તમને સરળતાથી યાદ રહે એટલા માટે મેં આવો શબ્દ જોડી દીધો છે. આત્મ કોઈ એક વ્યક્તિ છે ને આત્મઘાત કર્યો એમ, બરાબર, આત્મહત્યા કરી એટલે લાશ બની ગયો એમ. લાશ બની ગયો એના પરથી લાશ જો યાદ આવે લ લ આવી ગયો, બરાબર. સરસ, ચલો હવે આના પછીનો આપણે જે પછીનો ટોપિક છે એ આગળના ભાગની અંદર સમજીશું.